એ તન છે રૂપનું હાલરડું ને આંખે મદનો ભાર, એ ઘૂંઘટના જો બનની જ્વાળા ઝાંઝરનો જમકાર, લાંબો છેડો છાયલો ને ગજરો ભારો ભાર, લટક મટકની ચાલ ચાલતી જુઓ ગુર્જરી નાર, ભાઈ જુઓ ગુર્જરી નાર. કે આંખો તો ઘણા દેશની સ્ત્રી ઠારે, પણ હૈયું ઠારે ને ઈ ગુજરાતણ હો. ઈ ઉપરવાળાએ ગુજરાતણને ઘડીને હાથ ધોઈ નાખ્યા. એક કવિએ ખૂબ જ સરસ કહ્યું છે કે ગુજરાતણ આવે તો કંકુની પગલીઓ પડે, હશે તો 32 પાંખડીઓ ખરે, પ્રેમના ભમરાઓ ગુંજારો કરે, અરે ઉગમણે વાયરા વાય તો આથમણે નમે, ને આથમણે વાયરા વાય તો ઉગમણે નમે, અને ન કરે નારાયણ ને જો ચારે કોરથી વાયરા વાય તો ભાંગીને ભૂકો થઈ જાય. ઈ મૃગલી જેવા નેણ, ભૂખી સિંહણ જેવા કેશ, બારવટિયાની બરસી, સુખી વાડનો ભડકો, ભાદરવાનો તડકો, ઉડાડો તો આગમાં ન સમાય, ને પ્રેમથી સંકેલો તો નખમાંય સમાઈ જાય. અને ઈ આમ કંકુ પગલા પાડતી હાલી આવતી હોય, હસતી હસતી મોઢે મોતી ઝરતા હોય, એના આભલા ભરેલા ઓઢણે આખું આકાશ ઝગમગતું હોય, એના ઝાંઝરના જણકારે મીઠું મધુરું સંગીત ગુંજતું હોય, કે સોરઠની સિંહણ જેવી એની ચાલથી હૈયામાં હેતની હેલમ હેલ થઈ જાય. ઈ ગરબે ઘૂમતી ત્યારે ધરતી પણ થંભી જતી, એની આંખડીમાં અંજાયેલું અમી વરસતું હોય. નરસૈયાના પ્રભાતિયા જેવી એની વાણી, અને મીરાબાઈના મંજીરા જેવી ખૂબ શાણી. ઈ સંસ્કારના સીમાડે ઊભી ગુજરાતની શાન છે, જગ આખાયમાં વહાલી ગુજરાતણ છે, ગુર્જરી નાર છે હો.